ઇતિહાસોની અંદર અનેક ભક્તોની મહિમા ગાવામાં આવી છે, જેમની અંદર આપણે સાંભળીએ છીએ કે કોઈ દેશભક્ત હોય છે, કોઈ માતૃભક્ત હોય છે, કોઈ પિતૃભક્ત હોય છે, તો કોઈ ગુરુ ભક્ત હોય છે. હંમેશા દરેકની અંદર એક આપણે વિશેષતા જોઈએ છીએ કે એક દેશભક્ત હોય એ પોતાના જીવનને દેશ માટે કુરબાન કરી દેતા હોય છે અને એ દેશની સેવા માટે પોતાનું સમસ્ત જીવન લગાવી દે છે, જેના માટેના જીવનમાં ગમે તેવો સંઘર્ષ આવે છે તો એ સંઘર્ષની સામે લડે છે. ગમે તેવી કઠિન પરિસ્થિતિઓ આવે છે તો એ પરિસ્થિતિનો સામનો કરે છે, પણ પોતાના જીવનને એક દેશની સેવામાં લગાવે છે. જેના જીવનમાં આપણે જોઈએ છીએ કે એક આર્મીની અંદર જ્યારે એનું ભરતી થતી હોય છે, એ સમયની અંદર જે કમાન્ડો હોય છે કે જેની દરેક આજ્ઞાઓને પાલન કરવું પડતું હોય છે, અને એ કમાન્ડો જ્યારે એને ટ્રેનિંગ આપતા હોય છે, સમયની અંદર એને કહેવામાં આવે કે તમારે 100 કદમ ચાલવાનું છે, અને એ 100 કદમ ચાલ્યા પછી જો એક કદમ પણ આગળ વધે તો આગળ ખીણ હોય છે. આજ્ઞાનું ઉલ્લંઘન કરવામાં આવે તો એ સીધા ખીણમાં પડે છે. યાની કે એને દરેક આજ્ઞાનું પાલન કરી અને એ પોતાના જીવનને દેશ માટે કુરબાન કરે છે. અને જ્યાં બી એના જીવનની અંદર આપણે જોઈએ છીએ કે ગમે ત્યારે જ્યાં બી આદેશ આવે તો કોઈ પણ સરહદની ઉપર એ દેશની સેવા કરવા માટે હાજર થતા હોય છે. અને એક દેશભક્ત હોય એના જીવનમાં આપણે જોઈએ તો એના જીવનની અંદર એના નસે નસની અંદર એક દેશ પ્રેમ છુપાયેલો હોય છે, અને એ દેશ પ્રેમ માટે થઈ અને મરી મટવા માટે તૈયાર હોય છે. અને એની એક અંતિમ ઈચ્છા એ હોય કે હું દેશની સેવા કરતા કરતા મારા જીવનને પૂર્ણ કરું. એવો એનો એક દેશ પ્રેમ હોય છે, જેને આપણે દેશભક્ત કહીએ છીએ. એવી જ રીતે એક માતૃભક્ત હોય છે, પિતૃભક્ત હોય છે, જે હર પ્રકારથી સમર્પણ ભાવથી માતા પિતાની સેવા કરે છે. આપણે સાંભળીએ છીએ શ્રવણ કુમારની ગાથા સાંભળીએ છીએ કે જેણે પોતાનું સંપૂર્ણ જીવન માતા પિતાની સેવામાં લગાવી દીધું. આજ ઇતિહાસના પાને આજે આપણે એને યાદ કરીએ છીએ કે જેણે પોતાના જીવનની અંદર માતા પિતાની સેવા કરી અને ઇતિહાસના પાને જેનું નામ અમર થઈ ગયું. એવી રીતે એક ગુરુ ભક્ત હોય છે. શાસ્ત્રોની અંદર, ઇતિહાસોની અંદર એક ગુરુ શિષ્યની આપણે પરંપરા યા મહિમાને સાંભળીએ છીએ કે એક એ શિષ્ય હોય છે કે જે ગુરુની હર આજ્ઞાનું પાલન કરે છે, જેને ગુરુ ભક્ત કહેવામાં આવે છે, જે ગુરુની ભક્તિમાં પોતાનું સમસ્ત જીવન લગાવી દે છે. અને એમની બી એક જ ઈચ્છા હોય કે મારું જીવન વીતે તો ગુરુની સેવામાં, ગુરુની ભક્તિમાં, હર એના કાર્યોની અંદર ગુરુ મહારાજજીની ભક્તિ હોય છે. સમર્પણ ભાવથી જે ગુરુની સેવા કરે છે, અને એ ભક્ત પણ હંમેશા ગુરુ મહારાજજીની પાસે એક જ પ્રાર્થના કરતા હોય છે કે હે ગુરુ મહારાજજી, બસ અમારું જીવન આપની સેવામાં વ્યતીત થાય. એવા ઘણા બધા આપણી સામે ઇતિહાસો છે કે જેણે ગુરુની સેવામાં પોતાના મસ્તકને આપી દીધું, ગુરુની સેવામાં પોતાનું જીવન સમર્પણ કરી દીધું, ગુરુની સેવા માટે કોઈએ પોતાનું રાજ ગુરુને સમર્પણ કરી દીધું. ઘણા બધા આપણી સમક્ષ એવા ઇતિહાસો છે. એવી જ રીતે એક ગુરુ હતા જેના અનેક શિષ્યો હતા, અને એક દિવસ નો સમય હતો અને ગુરુ મહારાજજી બધા શિષ્યોને બોલાવે છે અને ગુરુ મહારાજજી દરેક શિષ્યોને આજ્ઞા આપે છે કે આવતીકાલે તમારે બધાએ યુદ્ધમાં લડવા માટે જવાનું છે. પહેલાના સમયની અંદર ની વાત છે. તો એક એમાં શિષ્ય હતો, એ ગુરુ મહારાજજીને કહે છે, ગુરુ મહારાજજી, મને તો લડતા આવડતું નથી, હું ત્યાં જઈને શું કરું? ના મને તલવાર ચલાવતા આવડે, ના મને બાણ ચલાવતા આવડે, ના મને ગદા ચલાવતા આવડે, મને યુદ્ધ કરતા નથી આવડતું, હું યુદ્ધમાં લડી નહીં શકું, તો હું ત્યાં જઈને શું કરું? ગુરુ મહારાજજી એ શિષ્યને કહેવા લાગે છે કે ભલે તને ગદા ચલાવતા ના આવડે, તને તલવાર ઉઠાવતા ના આવડે, પણ તું મારી આજ્ઞાનું પાલન કર. તો એ શિષ્ય ગુરુ આજ્ઞાકારી ભક્ત હતો, જે ગુરુની હર આજ્ઞાનું પાલન કરે. અને એ શિષ્ય ગુરુ મહારાજજીને કહે છે, ગુરુ મહારાજજી, આપની આજ્ઞા શિરોધાર્ય છે,
પણ મારી એક ઈચ્છા છે, શું આપ પૂરી કરશો ખરા? ગુરુ મહારાજજી શિષ્યને કહેવા લાગે છે કે હા, કેમ નહીં. તો શિષ્ય ગુરુ મહારાજજીને કહે છે, ગુરુ મહારાજજી, એમ તો મારી સંસારની ભૌતિક કોઈ વસ્તુની કોઈ કામના નથી, કોઈ ઈચ્છા નથી. કારણ કે ભક્તની શું ઈચ્છા હોય, એક શિષ્યની શું કામના હોય, એને કોઈ સંસારની કોઈ વસ્તુ માટે લાલચા નથી હોતી, કોઈ કામના નથી હોતી, પણ એક ઈચ્છા એની જરૂર હોય છે. અને એક ભક્ત એ શિષ્ય ગુરુ મહારાજજીને કહે છે, ગુરુ મહારાજજી, કદાચ હું યુદ્ધમાં લડવા માટે જાઉં, કદાચ મારી મૃત્યુ પણ થઈ શકે, પણ હે ગુરુ મહારાજજી, મારી એક એવી ઈચ્છા છે કે હું અંતિમ સમયની અંદર મારું જે જીવન પૂર્ણ થાય, મારા શરીરમાંથી પ્રાણ નીકળે, તો મારું અંતિમ સમયમાં મારું મસ્તક આપના ચરણોમાં રહે. બસ એક મારી ઈચ્છા છે, બાકી મારી કોઈ ઈચ્છા નથી. ગુરુ મહારાજજી શિષ્યની ભાવના જોઈ અને ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને ગુરુ મહારાજજી આજ્ઞા આપે છે અને એ શિષ્ય પણ યુદ્ધમાં લડવા માટે જાય છે. અહીંયા ઘટના એવી ઘટે છે, યુદ્ધ મેદાનની અંદર બધા શિષ્યો હતા એ લડતા હતા. એમાં અચાનક આ જે શિષ્ય હતો, એના જે દુશ્મનો હતા, એને પાછળથી તલવારનો વાર કરે છે અને એ તલવાર સીધી એના ગળા ઉપર મૂકી દે છે અને એનું ગળું કપાઈ જાય છે. પણ એનું જે ગળું પૂર્ણ કપાતું નથી, થોડું એનું ગળું જે હતું એ લટકેલું હતું. અચાનક કોઈ શિષ્ય જોઈ જાય છે કે આ તો અમારો ગુરુ ભાઈ છે અને એને આપણા દુશ્મનોએ એના ઉપર વાર કર્યો છે. અને અચાનક એ શિષ્ય, જે શિષ્યના ગળા પર વાર થયો હતો, એ શિષ્યને લઈ અને ગુરુ મહારાજજીની પાસે જાય છે. ગુરુ મહારાજજીને કહે છે, ગુરુ મહારાજજી, આને કઈ થઈ ગયું છે, અને કોઈએ માર્યું છે, કોઈએ તલવારથી ઘા કર્યો છે. અને જેવો જે ગુરુ મહારાજજીની પાસે લઈને ગયા અને શિષ્ય જેવો ગુરુ મહારાજજીના ચરણોમાં જ્યાં પ્રણામ કરવા માટે જાય છે, ત્યાં તરત તેનું મસ્તક ગુરુ મહારાજજીના ચરણોમાં નીચે પડી જાય છે. અને એ સમયની અંદર ગુરુ મહારાજજી શિષ્ય પર અતિ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે એની અંતિમ ઈચ્છા કેવલ માત્ર એક જ હતી કે અગર મારું મૃત્યુ પણ થઈ જાય તો મારું મસ્તક ગુરુ મહારાજજીના ચરણોમાં જઈને પડે. સજ્જનો, મારો કહેવાનો ભાવાર્થ એ છે, એ સાચો શિષ્ય છે, એ સાચો સેવક છે, એક ભક્ત છે કે જે ગુરુની હર આજ્ઞાનું પાલન કરે છે, ચાહે કોઈ પણ આજ્ઞા હોય. અને કારણ કે એક ભક્ત એ હોય કે જે ગુરુની આજ્ઞાનું પાલન કરીને ગુરુ ભક્તિ કરતો હોય છે, અને એક શિષ્ય એ હોય કે પોતાની ઈચ્છા પ્રમાણે કરતો હોય છે, પોતાના મન પ્રમાણે કરતો હોય છે અને મનમુખી કહેવાય છે. જ્યારે કે ગુરુની આજ્ઞામાં રહી અને ગુરુની આજ્ઞા પ્રમાણે જે જગતમાં કાર્ય કરે છે, જેને ગુરુમુખી કહેવામાં આવે છે. તો આપણા ધર્મશાસ્ત્રોની અંદર એવા ભક્તોના, એવા શિષ્યોના ઇતિહાસો બની ગયા કે જેને આજ્ઞાનું પાલન કરી અને પોતાનું સમસ્ત જીવન સમર્પણ ભાવથી એક ગુરુની સેવા કરી, જેને ગુરુ ભક્ત કહેવામાં આવે છે. આવા જે ભક્તો થઈ ગયા, જેના ઇતિહાસો આપણે સાંભળીએ છીએ. સજનો, કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે પણ આપણા જીવનની અંદર કોઈ પણ જ્યારે ગુરુની આજ્ઞા થાય તો હર ગુરુની આજ્ઞાનું પાલન કરી એમાં જ શિષ્યનું હિત હોય છે, એમાં શિષ્યનું કલ્યાણ હોય છે. કારણ કે ગુરુની શક્તિ હંમેશા શિષ્યની સાથે હોય છે. ગુરુ હર પ્રકારથી શિષ્યની રક્ષા કરતા હોય છે, પરંતુ એ શિષ્યનો ભાવ, ભક્તિ, જેની અંદર સમર્પણ ભાવ હોય છે, સમર્પણ ભાવથી જ્યારે ગુરુને ભજતો હોય છે, તો જેટલો પ્રેમ એક શિષ્યને ગુરુ પ્રત્યે હોય છે, એટલી જ અનંત કૃપા ગુરુની એ શિષ્ય ઉપર હંમેશા વરસતી હોય છે. બસ એના માટે જરૂર છે માત્ર કેવલ આપણા ભાવ, પ્રેમ, શ્રદ્ધા અને વિશ્વાસની. અને વિશ્વાસથી જ હંમેશા આપણી ભક્તિ દ્રઢ બનતી હોય છે. વિશ્વાસથી જ હંમેશા વ્યક્તિ સાધનાના માર્ગની અંદર આગળ વધતો હોય છે અને એ વિશ્વાસ આપણો હંમેશા અનુભવથી વધતો હોય છે. જેટલી વ્યક્તિ પોતાના જીવનની અંદર ગુરુની સેવા કરે છે, ગુરુની ભક્તિ કરે છે અને એના જીવનમાં જે અનુભવ થાય છે ને, એ અનુભવથી હંમેશાનો વિશ્વાસ દ્રઢ બને છે. અને એ અનુભવનો વિશ્વાસ એવો દ્રઢ હોય છે કે જેને દુનિયાની કોઈ વસ્તુ ડગાવી શકતી નથી. અને એ વિશ્વાસ હતો પ્રહલાદના જીવનની અંદર. આપણે ઘણી વખત એ પ્રહલાદના ઇતિહાસની કહાની સાંભળી છે કે એવો દ્રઢ વિશ્વાસ હતો, જેને ભગવાનના નામ ઉપર વિશ્વાસ હતો, જેનાથી દૂર કરવા માટે ખુદ એમના જ પિતાજીએ
ઘણા બધા પ્રયાસો કર્યા. પ્રહલાદને ઈશ્વરના નામથી દૂર કરવા માટે ખૂબ કષ્ટ આપે છે, ખૂબ દુઃખ આપે છે, પણ છતાંય પ્રહલાદનો જે વિશ્વાસ છે એ ડગતો નથી. અને ત્યારે એમની માતા પ્રહલાદને કહેવા લાગે છે કે બેટા, તારા જીવનમાં દુઃખ હોય, તારા જીવનમાં કષ્ટ હોય તો બસ એક જ કારણ છે ને કે તું ભગવાનનું નામ લે છે. બધા જ દુઃખનું કારણ એક જ છે, તો પછી નામ જ છોડી દે એટલે તારા જીવનમાં આ બધા કષ્ટ છે, એ બધા દુઃખ છે એ દૂર થઈ જાય. ત્યારે પ્રહલાદ એની માતા કયાધુને કહેવા લાગે છે કે માં, તે હજી નામને જાણ્યું નથી એટલે તું કહે છે કે નામને છોડી દે. પણ માં, નામને મેં નથી પકડ્યું, પણ નામે મને પકડ્યો છે. એટલો વિશ્વાસ પ્રહલાદના જીવનમાં હતો. અને એ જ વિશ્વાસથી જ્યારે પ્રહલાદ એક ગરમ થાંભલાને બાથ ભરે છે અને એ પ્રહલાદના વિશ્વાસથી ભગવાન થાંભલામાંથી પ્રગટ થયા છે. અને એવો ભક્તનો જ્યારે વિશ્વાસ દ્રઢ બને છે ને, ત્યારે ભગવાન એ જ સમયની અંદર પ્રગટ થઈ જતા હોય છે. તો એટલા ભક્તના વિશ્વાસની અંદર એ તાકાત હોય છે, સમર્પણ ભાવની અંદર એ તાકાત હોય છે. એટલા માટે સજનો એના ઇતિહાસો બની જાય છે. એટલા માટે કોઈ દેશભક્ત બને છે, કોઈ માતૃભક્ત બને છે, કોઈ પિતૃભક્ત બને છે અને કોઈ ગુરુ ભક્ત બને છે, જે ઇતિહાસની અંદર જેનું નામ અમર થઈ ગયું છે. એટલા માટે હર વ્યક્તિ પોતાના જીવનની અંદર એવો પ્રયાસ કરે, કોશિશ કરે કે આપણો ઉદ્ધાર શેનાથી છે, આપણું કલ્યાણ શેનાથી છે. કારણ કે ગુરુ એક એવી હસ્તી હોય છે કે એક શિષ્યને ભવસાગરથી પાર કરી દેતા હોય છે, સંસાર સાગરથી તારી દેતા હોય છે. એટલા માટે ગુરુની ભક્તિ આ સંસારની અંદર શ્રેષ્ઠ બતાવવામાં આવી છે. એટલે તો એકવાર એક ગુરુ અને શિષ્ય બને જઈ રહ્યા હતા તો રસ્તામાં એક નદી આવે છે. તો નદીમાં ખૂબ પાણી હતું અને ઊંડાણ પણ વધારે હતું. એટલા માટે ગુરુ મહારાજજી શિષ્યને કહેવા લાગે છે, બેટા, નદીમાં પાણી વધારે છે, ઊંડી પણ છે, તાણ પણ છે, તો એક કામ કર કે તું મારો હાથ પકડી લે અને આપણે બંને એકબીજાનો હાથ પકડી અને નદીને પાર કરી દઈએ. તો શિષ્ય ગુરુ મહારાજજીનો હાથ નથી પકડતો. ગુરુ મહારાજજી ફરી પાછા શિષ્યને કહેવા લાગે છે, બેટા, તું મારો હાથ પકડી લે, આપણે બંને હાથ પકડીને નદીને પાર કરી દઈએ. છતાં પણ શિષ્ય ગુરુનો હાથ નથી પકડતો. ત્યારે ગુરુ મહારાજજી શિષ્યનો હાથ પકડી લે છે અને હાથ પકડીને બંને નદીને પાર કરે છે. નદી પાર કર્યા પછી ગુરુ મહારાજજી શિષ્યને પૂછે છે, મેં તને વારે વારે કીધું તું મારો હાથ પકડી લે, તું મારો હાથ પકડી લે, છતાં તે મારો હાથ કેમ ના પકડ્યો? ત્યારે શિષ્ય ગુરુ મહારાજજીને કહેવા લાગે છે, ગુરુ મહારાજજી, હું તમારો હાથ પકડું અને તમે મારો હાથ પકડો, આ બંનેમાં બહુ મોટું અંતર છે. કારણ કે મારી પકડ તો ઢીલી છે. કદાચ પાણીના વહેણમાં હું હાથને છોડી પણ દઉં, પરંતુ ગુરુ મહારાજજી, તમારી પકડ તો એવી હોય છે ને કે એક વખત પકડ્યા પછી તમે કોઈને છોડતા નથી. અગર જીવ જો માયાના વહેણમાં ખેંચાઈ પણ જાય છતાંય પણ ગુરુ મહારાજજી કોશિશ કરતા હોય છે કે જીવને હાથ પકડી અને પોતાની તરફ ખેંચી લે છે, ઈશ્વર ભક્તિમાં લગાવતા હોય છે. એટલા માટે ગુરુ મહારાજજી, મારો હાથ, મારી પકડ તો છૂટી પણ શકે છે, માયાના વહેણમાં ખેંચાઈ પણ જાઉં છું, પરંતુ ગુરુ મહારાજજી, એનાથી વિશેષ એ છે કે તમે મારો હાથ પકડી લેશો. હું તો તમારો હાથ છોડી પણ શકું, પણ તમે મારો હાથ છોડશો નહીં, એ મને વિશ્વાસ છે. એટલા માટે મેં તમારો હાથ ન પકડ્યો, યાની કે તમે મારો હાથ પકડી લો. વસ્તુ એક છે, પણ પકડમાં ફર્ક હોય છે. એટલા માટે સમર્પણ ભાવથી એ શિષ્ય ગુરુની ભક્તિ કરે છે તો ગુરુ મહારાજજી એને આ સંસાર સાગરથી પાર ઉતારી દેતા હોય છે.